મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું તહેવારોમાં લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય એવા તીખા ગાંઠિયાની રેસીપી। તો ચલો પરફેક્ટ માપ સાથે રેસીપી શરૂ કરીએ। અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। તો સૌપ્રથમ તીખા ગાંઠિયા બનાવવા માટે ચણાના લોટને ચાળી લેશું। અહીં મેં 2 કપ ચણાનો લોટ લીધો છે અને નોર્મલ બેસન જ છે। અહીં કોઈ કરકરો લોટ લેવાની જરૂર નથી। અને જ્યારે પણ તમે ચણાના લોટની વસ્તુ બનાવતા હોય ત્યારે લોટ હંમેશા ચાળીને જ વાપરવો। તો લોટ ચડાઈને તૈયાર થઈ ગયો છે। હવે કરીએ મસાલા। તો મસાલામાં સૌપ્રથમ 1 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1/2 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, 1/2 ટીસ્પૂન જેટલું મીઠું। મીઠાનું પ્રમાણ તમારી રીતે વધતા ઓછું કરી શકો। ત્યારબાદ 1/2 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર। અને હવે અહીં આપણે થોડો અજમો છે એને આવી રીતે હાથેથી ક્રશ કરીને એડ કરીશું, લગભગ 1/4 ટીસ્પૂન જેટલો છે। અને હવે આપણે આમાં મોણ ઉમેરીશું। તો મોણ માટે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું અને ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલો મીઠો સોડા જે ખાવાનો આવે છે એને ઉમેરી અને એને સારી રીતે મિક્સ કરી દેવાનું। અને ત્યારબાદ આપણે એમાં ઉમેરીશું ફરસાણવાળાની દુકાનમાં જે ગાંઠિયા બનતા હોય છે એમાં તેલ અને સોડા છે આવી રીતે મિક્સ કરીને ત્યારબાદ જ એડ કરાતા હોય છે। હવે સૌથી છેલ્લે ઉમેરીશું ઓરેન્જ ફૂડ કલર, જે ગાંઠિયાને એકદમ સરસ કલર આપશે। જો તમારી પાસે કલર ન હોય તો આ ટોટલી ઓપ્શનલ છે, ન નાખો તો પણ ચાલે। મેં અહીં જે ઓરેન્જ ફૂડ કલર છે એને પાણીમાં ડાયલ્યુટ કરીને ત્યારબાદ એડ કર્યું છે। હવે બધી જ વસ્તુને સારી રીતે પહેલાં તો મિક્સ કરી લેશું। મિક્સ થઈ જાય એટલે અત્યારે આપણે જે 2 કપ લોટ લીધો છે એની સામે અડધો કપ પાણી લેશું અને ધીમે ધીમે એડ કરતા જઈને લોટ બાંધતા જશું। અહીં ચણાના લોટની ક્વોલિટી કેવી છે એના પર પણ પાણીની ક્વોન્ટિટી નક્કી થતી હોય છે। ઘણીવાર અમુક ચણાના લોટમાં વધારે પાણીની જરૂર પડે અને અમુક ચણાના લોટમાં ઓછી પાણીની જરૂર પડે। પણ જ્યારે પણ તમે તીખા ગાંઠિયાનો લોટ બાંધો તો એ લોટ હંમેશા રોટલીના લોટ કરતાં ઢીલો હોય છે। તો પાણી છે લગભગ આપણે 2 કપ સામે અડધા કપથી થોડું ઓછું પાણી જોશે। ધીમે ધીમે એડ કરતા જઈને ઘસતા જવાનું। જેટલો તમે આ લોટ છે એને ઘસી અને મસળશો એટલા જ ગાંઠિયા મસ્ત બનશે। ચણાનો લોટ છે એ થોડો ચીકણો હોય છે, તો જ્યારે તમે એમાં પાણી એડ કરો તો એ હાથમાં ને વાસણમાં બંનેમાં ચોંટી જાય છે। પણ આપણે એને લગભગ 6 થી 7 મિનિટ માટે આવી રીતે ઘસતા જવાનો છે। જેટલો આ લોટ ઘસીને મસળશો એટલા જ ગાંઠિયા મસ્ત બનશે। તો મને લગભગ ટોટલ 6 થી 7 મિનિટ જેવો સમય થઈ ગયો છે ને જે પાણી તમે જોઈ શકો છો અડધા કપમાં હજી પણ થોડું બચ્યું છે। હવે લોટ તો બંધાઈ ગયો છે, આપણે એને મસળવાનો છે। તો હજી હું 2 થી 3 મિનિટ માટે લોટને મસળી લઈશ। કલર તમે જોઈ શકો છો એકદમ સરસ આવ્યો છે। તો લોટ છે સરસ રીતે બંધાઈ ગયો છે અને અત્યારે તમે જુઓ તો વાસણમાં આવી રીતે ફેલાયેલો છે। તો સૌપ્રથમ તો મારા હાથમાં જે લોટ છે એને હું છરીની મદદથી કાઢી લઈશ અને ત્યારબાદ જે બીજો બધો લોટ છે એને પણ આપણે તવીથાની મદદથી ભેગું કરી લઈશું। અને મારા હાથ છે એને હું હવે તેલવાળા કરીને લોટ છે એને આવી રીતે ભેગો કરીને હું તમને બતાવું તો એકદમ સોફ્ટ છે। રોટલીનો લોટ હોય એના કરતાં પણ સોફ્ટ રાખવાનો છે, કારણ કે તીખા ગાંઠિયા છે એ ઝારામાં પણ બનતા હોય છે અને જે આપણે સંચો હોય એમાં પણ બનતા હોય છે। તો આપણે એ રીતે લોટ રાખવાનો છે કે જેમાં જો તમે ઝારામાં બનાવો તો એ ઘસી શકાય અને નીચે આસાનીથી પડી શકે। તો લોટ છે સરસ રીતે મેં ભેગો કરીને તૈયાર કરી લીધો છે। હવે આપણે આ લોટ છે એને 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે। 10 મિનિટ થાય પછી આપણે એમાંથી ગાંઠિયા બનાવીશું। તો 10 મિનિટ થઈ ગઈ છે અને લોટ સરસ રીતે રેસ્ટ થઈ ગયો છે। બાકીનો લોટ પણ મેં આમાંથી તવીથાની મદદથી ભેગો કરીને મિક્સ કરી લીધો છે। હવે અત્યારે હું સંચાની મદદથી બનાવી રહી છું। તો સંચામાં જે ગાંઠિયાની જે આવે છે જાળી એને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું ને સંચાને પણ તેલથી સરસ રીતે ગ્રીસ કરી લઈશું। અને ત્યારબાદ જે આપણે લોટ બાંધ્યો છે એને આમાં એડ કરી અને સંચાને સરસ રીતે ફિટ કરી દેવાનો છે। આ લોટથી તમે ઝારાના ગાંઠિયા પણ બનાવી શકો છો। તો અત્યારે સંચામાં મેં બધો જ લોટ છે એડ કરી દીધો છે અને સંચો સરસ રીતે ફિટ થઈ ગયો છે। હવે આપણે તેલ જોઈ લઈએ। તો તેલને પહેલાં તો સારી રીતે ગરમ કરી લેવાનું, મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર। એક તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે થોડો લોટ એડ કરીને જોઈએ તો ધીમે રહીને ઉપર આવે છે। તો પરફેક્ટ આપણું છે તેલ ગરમ થયું છે। હવે આપણે અહીં જ્યારે તમે ગાંઠિયા છે એમાં ઉમેરો તો ગેસની ફ્લેમ લો કરી દેવાની અને એક વખત ઉમેરાઈ જાય એટલે આવી રીતે સંચાની મદદથી ગાંઠિયા આપણે એડ કરી દીધા છે। હવે આપણે અત્યારે ગેસની ફ્લેમ છે હાઈ કરી દઈશું અને એને આવી રીતે ઝારાની મદદથી ફેરવતા જઈ અને તળી લેશું। તો લગભગ મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર ગાંઠિયાને 2 થી 3 મિનિટ જેવો સમય જ લાગે છે, વધારે વાર લાગતી નથી। અને તમે જોઈ શકો છો પેલો જે ગાંઠિયાની બેચ છે તૈયાર થઈ ગઈ છે। આ જ રીતે બધા જ ગાંઠિયા છે બનાવી લેશું। તમે વિડીયો સ્ટાર્ટ થયો ત્યારે જોયું જ હશે કે એકદમ ઠંડા થયા પછી ગાંઠિયા એકદમ ક્રિસ્પી લાગે છે।
તો એકદમ પરફેક્ટ માપ સાથે તમે પણ તહેવારોમાં આ ગાંઠિયાની રેસીપી બનાવીને સ્ટોર કરી શકો છો. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.